નથી મફતમાં મળતા મરી નાચો એ જેના મૂલ સુકવવા પડતા મરીને તો નથી મફતમાં મળતા જેના મૂલ સુકવવા પડતા કોઈ સંત ને સંતપણા અને કોઈ ભુવા ને ભુવા પણ મફતમાં નથી મળતી મરી જાય જગતની મજમાં દેવીના ભુવા બનવું દેવીના પટિયાર બનવું દેવીના વાણિયા બનવું હાવ હેલી વાત છે પણ એ વ્યવહાર હાસવો ને મરી નાય એ બહુ મોટી વાત છે જમજુજાની માલપા દેવીનો વ્યવહાર હાસવો દેવીની બોલી પાલવી મરી નાચ દેવીની બોલી યમુનામાં પડાતી નથી જજામાં એ સારી જની જજામાં મારા દાદા સપૂનો ઉજળો વ્યવહાર જીવીને હાંભળો બધી નાચ સારી જગ્યાની મતલબ મારો બાપ ટપુલો વેરાઈ પેલું ને એ જીવીને કહેતો તો પંડિત વાદા હું ટપુલો વ્યો થાય મારો ટપુલો થતા મારી જીવી જગામાં મારી જીવીનું શું થાય એને નથી માયાની પડી નથી ભાઈની પડી નથી વસ્તીની પડી નથી હગાની પડી મારી દેવીની હું ટપુલો મરી જાઉં મને એની અફસોસ નથી પણ હું ટપુલો થતા મારી દેવીનું શું થાય તેની જગ્યાએ મારી આપે અમારું બોલ્યું પાડી હતી મારી હરદાદી બોલી ગઈ બધા ખબર મારી સારી ગાયની સજામાં મારો ટપુલો થતા મારા એક ટપુલાના વીણો હો ટપુલા બનાવતી પાછી પડી જાવ મને હરદાદીને મને ખાધું ખોટું થાય મારો એક ટપુલો છે એક ટપુલો થાય એક ટપુલાના વીણો હો ટપુલા સૌ તો માની છે ટપુલા જગતની માત્ર ટપુલાની જેવી બોલી ગઈ પછી ઘડી અમારા બાપ ટપુલા વીણો હો ટપુલા બનાવ્યા પણ મારો ટપુલો થતા એટલા સમય જોજે મારી વસ્તીને દુઃખ પડવા દેતી નહીં હો તેથી અમર બોલ્યું પાડી સાંભળ ટપુલા મેળા ગયા સાંભળ આજ 20,000 અમર બોલ્યું પાડું છું કદાચ જગતની માલપા મારી ટપુલાની વસ્તુની માલપા મારી જાળવેની જગ્યાની માલપા મારી ટપુલાની વસ્તુ મને બોલાવે અને બેટા 80 વર્ષની ડોહરડી થઈ હાથમાં ખોખલી લાકડી લઈ તો મારી વસ્તુનો ગોવાળીઓ ન બની જાવ ને તો મને ટપુલા વેરાગીની જીવીને મને ખાધું ખોટું થઈ જાય